હેલો બાળકો, આજે આપણે શીખીશું રણમાં રહેતા પ્રાણીઓ, ડેઝર્ટ એનિમલ્સ. રણ એટલે બહુ ગરમ જગ્યા અને અહીં પાણી બહુ ઓછું હોય છે. ચાલો હવે પ્રાણીઓને મળીએ. આ છે ઊંટ, કેમલ. ઊંટને રણનું વહાણ કહેવામાં આવે છે. તે ઘણા દિવસો સુધી પાણી વગર રહી શકે છે. આ છે ફેનેક શિયાળ. તેના કાન ખૂબ મોટા હોય છે. તે રાત્રે ખોરાકની શોધમાં બહાર આવે છે. આ છે ગરોળી. તે ગરમ રેતીમાં ખૂબ ઝડપથી દોડે છે. ગરોળી, લિઝાર્ડ. આ છે સાપ, સ્નેક. તે રેતીમાં સરકીને ઝટપટ ચાલે છે. હવે આવે છે વીછી, સ્કોર્પિયો. તેની પૂંછડીમાં ઝેરી ડંખ હોય છે. બાળકો આગળ વધીએ. આ છે રણનો કાચબો, ડેઝર્ટ ટોર્ટોઇસ. તે રેતીમાં ધીમે ધીમે ચાલે છે. આ છે કાંગારૂ ઉંદર, કાંગારૂ રેટ. તે કાંગારૂની જેમ લાંબા કૂદકા મારે છે. આ છે શાહમૃગ, ઓસ્ટ્રીચ. શાહમૃગને પાંખો હોવા છતાં ઉડી શકતું નથી, પણ બહુ ઝડપી દોડી શકે છે. હવે આવે છે મીરકેટ, મીરકેટ. તે પોતાના પાછલા પગ પર ઊભું રહીને આસપાસ જુએ છે. હવે જુઓ, આ છે જરબોઆ. તે દેખાવમાં નાના ઉંદર જેવું લાગે છે. તે રણમાં બહુ ઊંચા કૂદકા મારે છે. હવે આવે છે રોડ રનર, રોડ રનર. તે જમીન પર ખૂબ જ ઝડપથી દોડે છે. તે ઉડી પણ શકે છે, પણ તેને દોડવું વધારે ગમે છે. આ છે ઓરિક્સ, ઓરિક્સ. તેના માથા પર લાંબા અને અણીદાર શિંગડા હોય છે. તે રણની ગરમીમાં પણ આરામથી રહી શકે છે. આ છે જેક રેબિટ, જેક રેબિટ. તેના કાન શરીર કરતા પણ મોટા હોય છે. જેક રેબિટ દુશ્મનોથી બચવા માટે બહુ ઝડપી દોડે છે. આ છે ગીધ, ગીધ, વલ્ચર. તે આકાશમાં ખૂબ ઊંચે ઉડે છે. તે દૂરથી પણ પોતાનો ખોરાક શોધી લે છે. આ છે રેતીની બિલાડી, રેતીની બિલાડી, સેન્ડ કેટ. તે રણની રેતીમાં રહેવા માટે જ બનેલી છે. તે સ્વભાવે ખૂબ જ શાંત હોય છે. આ છે ગીલા મોન્સ્ટર, ગીલા મોન્સ્ટર. તેની ત્વચા રંગીન અને સુંદર હોય છે. ગીલા મોન્સ્ટર રણમાં ધીમે ધીમે ચાલે છે. આ છે સેરોડી, હેજહોગ, હેજહોગ. તેના આખા શરીર પર અણીદાર કાંટા હોય છે. જ્યારે તેને બીક લાગે ત્યારે તે દડાની જેમ ગોળ થઈ જાય છે. આ છે ડેઝર્ટ ઇગુઆના, એટલે કે રણનું ઘો. તે રણની સખત ગરમીમાં પણ હરીફરી શકે છે. તે જોખમ આવતા જ ખૂબ જ ઝડપથી દોડે છે. હવે આ લાસ્ટમાં છે થ્રોની ડેવિલ, કાંટાવાળું ડેવિલ. તેના આખા શરીર પર નાના નાના કાંટા હોય છે. તે રેતીના રંગ જેવું જ હોવાથી સરળતાથી છુપાઈ જાય છે. વાહ બાળકો, આજે આપણે રણના અદ્ભુત પ્રાણીઓ વિશે શીખ્યા. તમને આમાંથી કયું પ્રાણી સૌથી વધુ ગમ્યું? કમેન્ટમાં જરૂર લખજો.
ફરી મળીશું આવી એક મજાના વિડીયો સાથે. આવજો.